चतुष्कोणनी समझ जे छे एनी अंदर 3.3 ना पेला प्रश्ननी अंदर आपणे चर्चा करवानी छे। तो आगळ वधीए। पहेलो प्रश्न छे, आकृति तमने देखाय छे? आकृति टेक्स्ट बुक में छे, ई रीतनी छे। हवे तमने पहेलो प्रश्न एम कीधु छे कि एडी एना बराबर शुं थाय? आ एडी बराबर, तो आ समांतर बाजू चतुष्कोण छे मित्रों, एटले समांतर बाजू चतुष्कोणनी अंदर साम सामेनी बाजुओनो माप सरखाव एटले एडी बराबर बीसी थशे। ऑलरेडी मैं जवाब लखी दीधो छे पण समझावी दो तमने, एडी बराबर बीसी शुं काम थाय? तो के समांतर बाजू चतुष्कोण छे एटले आ बे बाजुओनो माप केवा थाय मित्रों? सरखा। नेक्स्ट क्वेश्चन तरफ जईए। डीसीबी फरीथी एकवार दोर दो। डीसीबी एटले आ खूणो, साम सामेना खूणा मित्रों एकरूप होय एटले एनी सामे जे खूणो आवशे बी ए डी, अथवा बीजी रीते ने केवू होय तो डी ए बी, एटले मूळ आ खूणो आवो जोईए, एनी सामे आ खूणा, बे खूणा सरखा होय, एटले बीजो प्रश्न सोल्व थई गयो आपणे। डी ए बी अथवा एने तमे बी ए डी पण कही शको। नेक्स्ट प्रश्न तरफ जोईए। ओसी बराबर, ओसी बराबर आ ओसी तो के विकर्णों एक बीजा ने दुभागे, दुभागे एटले बे सरखा भाग करता होय, एटले आ जे अर्धो भाग छे अने आ बीजो अर्धो भाग, बे सरखा होय एटले ओसी बराबर शुं आवशे? ओए, आटलो भाग आवे। नेक्स्ट प्रश्न। डी ए बी एटले आ खूणो, डी ए बी बराबर, डी ए बी एटले आवड़ो आ खूणो, आवड़ो आ, अने पछी सी डी ए, सी डी ए एटले आ खूणो, सी डी एटले पेलो खूणो थशे। आगळ वधीए। तो हवे एक क्लियर थाय कि भाई समांतर बाजु चतुष्कोण छे एटले पास पासेना जे खूणा होय ए बेनो सरवाळो केटलो थाय? 180, एटले अहींया जवाब मळशे आपने 180 बराबर, एटले पास पासेना बे जे खूणा आव्या अहींया ए खूणो, ए खूणो अने आ डी खूणो, બેનો સરવાળો કેટલો થશે મિત્રો? 180। આશા રાખીએ પહેલો પ્રશ્ન સમજાઈ ગયો હશે તમને। બીજા પ્રશ્ન તરફ જઈએ। બીજો પ્રશ્ન શું કહે છે એ જોઈએ મિત્રો। બીજા પ્રશ્નની અંદર જે જે માપ ગોતવાના છે એની ચર્ચા કરી લઈએ મિત્રો। તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે વાય અને સો એટલે બી અને ડી, ખૂણો બી અને ખૂણો ડી બેના માપ સરખા થશે। શા માટે બેના માપ સરખા થાય મિત્રો? તો કે બે જે છે એ સામસામેના ખૂણા છે એટલે ખૂણો વાય પણ આપણે 100 મળશે। રેડી, આ 100 છે એટલે વાય ખૂણો પણ આપણે કેટલો મળે? 100। વાય ખૂણો 100 છે બરોબર, તો ઝેડ છે એ 80 મળશે। શા માટે? કેમ કે આ બે ખૂણા જે છે એ પાસ પાસેના છે એટલે કેવા હોય? પૂરક। રેડી, પૂરક હોય એટલે વાય 100 એટલે ઝેડ કેટલો મળશે? 80। ઝેડ 80 તો એક્સ પણ તમને કેટલો મળશે? 80। શા માટે? તો કે સામ સામેના ખૂણા, સામ સામેના ખૂણા હોય એટલે કેવા હોય? એકરૂપ। એક રૂપો એટલે બેના માપ કેવા મળે મિત્રો? સરખા મળે છે। ચાલો આ પહેલો પ્રશ્ન થઈ ગયો પૂરો, બીજો જોઈએ। એની અંદર શું શું ગોતવાનું છે એની આપણે ચર્ચા કરી લઈએ, ક્યાં ક્યાં શું ગોતવાનું છે જોઈએ, જોતા જઈએ। આ વાય આપણે કેટલો આપ્યો છે? 50, સોરી આ 50 આપ્યો છે। વાય ગોતવાનો છે, એક્સ ગોતવાનો છે, ઝેડ ગોતો, ઘણા બધા ખૂણા મિત્રો ગોતવાના છે, તો બધા ગોતવાના છે તે ચર્ચા કરી દઈએ। હવે એક વસ્તુ ક્લિયર કરી લ્યો, તો કે આ 50 છે એટલે વાય તમને 130 મળે। શું કામ? તો કે પાસ પાસેના ખૂણા હોય એટલે પૂરક હોય, એટલે વાય જે છે 130 મળશે। શું કામ? તો કે આ બે કેવા છે? પાસ પાસેના એટલે પૂરક હોય, એટલે આ 50 હોય એટલે 180માંથી એ 50 આપણે શું કરવાના? બાદ, એટલે વાયની આપણે કિંમત કેટલી મળશે? 130। વાય 130 હોય તો એક્સ પણ 130 થશે, તો કે કેવા ખૂણા છે? સામસામેના, સામસામેના હોય એટલે બેના માપ કેવા થાય? સરખા। સામસામેના એટલે બેના માપ કેવા થશે?
सरखा। हवे जोईए जेड, आ 130 थशे आ सामसामेने लीधे, सॉरी 50 थशे, केटलो थशे 50, એટલે એ 50 થાય, એટલે આ જે ઝેડ છે એ 130 થશે રેખિક જોડને લીધે। ઝેડ આપણે કેટલો મળશે મિત્રો? આ ઝેડ 130, કેમ કે આની આયરે રેખિક જોડનો બનાવે, આ ખૂણો આપણે 50 મળે, આ 50 છે એટલે આપણો કેટલો મળે 50। ચાલો આગળ વધીએ, એના પછીનો મિત્રો પ્રશ્ન જોઈએ, બરાબર। બીજા પ્રશ્નનો પેટા પ્રશ્ન જે છે એ 3 આપ્યો છે એ જોઈએ, એ જોઈ લઈએ। એની ગણતરી આખી આપી દીધી, ખાલી તમને સમજાવવાનું છે, જોતા જાઓ। તો કે અભિકોણો વિશે તમે સાંભળ્યું જ હશે, એટલે અહીંયા એક ખૂણો આ 90નો આપ્યો છે, એ 90નો એટલે એક્સ એ 90 થાય અભિકોણોને લીધે, અભિકોણોને લીધા એક્સ પણ આપણે કેવો મળશે? આ 90 મળે, જોઈ લીધું તમે। હવે એક ત્રિકોણ આપ્યો છે એક્સ 90, રેડી, આ 90 છે, આ 30 છે, એટલે 90 ને 30 થાય 120, એટલે આ ત્રિકોણની વાત કરીએ છીએ। 180માંથી 120 બાદ કરે એટલે વાય કેટલો મળશે? 60, આ 60 મળી ગયો વાય તમને। હવે યુગ્મકોણોની આપણે ચર્ચા કરવાની છે, યુગ્મકોણો, યુગ્મકોણો છે એ ઝેડ આકારના હોય, યુગ્મકોણો કેવા હોય? ઝેડ આકારના, જેટલું આ ખૂણાનું આપો એટલું આ હોય, એટલે આ વાય જેટલો છે એટલો જ શું મળશે? ઝેડ, એટલે વાય જે છે એ વાયની કિંમત જે છે એટલી ઝેડની થશે, એટલે 60 મળે છે, રેડી। આશા રાખીએ આ પ્રશ્ન પણ તમને સમજાઈ ગયો હશે। એના પછીનો ક્વેશ્ચન જોઈએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ મિત્રો। નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર પહેલાં આ જોઈએ પ્રશ્ન, અવળવા જે આપ્યો છે આપણે ઝેડવાળો, એની આપણે ચર્ચા કરી લઈએ, ઝેડવાળાની જોતા જઈએ। તો આ 80 છે એટલે આ પણ 80 થશે વાય, શા માટે? તો કે સામસામેના ખૂણા આ 100 થશે, પાસપાસેના પૂરક, એ 100 એટલે આ 100, અને આ ઝેડ કેટલો મળશે? 80। આ જવાબ આવી ગયો, જોઈ લો તો કઈ રીતે જવાબ આવી તમને સમજાવતો જાઉં એકવાર, આગળ વધીએ। આ બે ખૂણા જે છે, આ બે ખૂણા એ પાસપાસેના છે એટલે પૂરક હોય, એટલે 100 મળે, રેડી, એક્સ કેટલો મળશે? 100। વાય છે એની સામેનો ખૂણો છે એટલે 80 મળશે, કેમ કે સામસામેના એકરૂપ હોય, આ આપણે કેટલો મળ્યો? 100, તો આ પણ 100 મળે, અને એની એરે આ ખૂણો ઝેડ છે એ રેખિક જોડનો બનાવે છે, એટલે 100 વત્તા ઝેડ બરાબર 180, એટલે ઝેડની વેલ્યુ તમને કેટલી મળશે? 180માંથી 100 બાદ કરીએ એટલે 80, એટલે ઝેડ તમને જે મળશે 80 મળશે મિત્રો, ઝેડ કેટલો મળશે? 80। ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો, છેલ્લો, આ પ્રશ્ન પણ જોઈ લઈએ કઈ રીતે સોલ્વ થયો છે। તો કે સામસામેના ખૂણા એકરૂપ એટલે વાય 112 મળશે, પહેલી વસ્તુ, સામસામેના એકરૂપ હોય એટલે વાય કેટલો મળશે? 112, વાય 112 મળશે, પછી આપણે આ ત્રિકોણની ચર્ચા કરવાની, એ ત્રિકોણને ધ્યાનમાં રાખવાનું, ખાલી બીજું કાંઈ નહીં કરવાનું, આ ત્રિકોણ જોવાનું। આ ત્રિકોણ તમે જુઓ તો આ 40 છે, આ 112 છે, તો આ ખૂણાનું માપ તમને મળી જાય ત્રિકોણના 180 ઉપરથી, કેટલું મળશે? 28, કેવું મળે? 28। હવે એ જેટલો હશે એટલો જ આ ખૂણો હશે યુગ્મકોણોને લીધે, બરાબર, એટલે ઝેડ પણ કેટલો મળશે? 28। આશા રાખીએ મિત્રો કે આ બધા પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે। આગળના વિડીયો જોવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, થેન્ક યુ।